કોઈ મોટું ઘટાદાર વૃક્ષ હોય ને એમની જ છત્રછાયા નીચે એ ઝાડની નીચે જ અન્ય બીજું કોઈ પણ ઝાડ એમનું જ ઝાડ પણ મોટું ન થઈ શકે. આવું હું તમને બતાવું. નમસ્કાર દોસ્તો, તમને જે પહેલું ઝાડ દેખાઈ રહ્યું છે તમે નજીકથી જુઓ, હું તમને બતાવું કે એ ઝાડની નજીકમાં આજુબાજુમાં અન્ય આવું બીજું કોઈ મોટું ઝાડ નથી. દેખાય છે તમને આજુબાજુમાં? એમની પાસે જ એમની નજીક અથવા નીચે કોઈ અન્ય કોઈ એવું મોટું ઝાડ હોય એવું નહીં ને. આવું કેમ? આવું એટલા માટે થાય છે મિત્રો, કારણ કે એ બીજને મોટું થવા માટે, મોટું વૃક્ષ બનવા માટે તડકાની જરૂર હોય છે, ધૂપની જરૂર હોય છે. અને એ જ્યાં સુધી એમના જ કોઈ મોટા વૃક્ષની નીચે, એની છત્રછાયા નીચે, એમના છાયામાં જો એ જમીનમાં દબાશે તો મોટું વૃક્ષ ક્યારેય નહીં બની શકે. સમજો આ વાતને. અહીં હું વાત કરવા માંગુ છું પિતા અને પુત્ર વિશેની. એવા વ્યક્તિઓ કે જે કોઈ પણ ક્ષેત્રની અંદર બહુ મહાન સિદ્ધિ હાંસલ કરી હોય, બહુ સફળ થઈ ગયા હોય, અથવા બહુ મહાન વ્યક્તિ હોય, એમના તમે પુત્રો જોજો. એમના પુત્રો એની જેટલા જ સફળ અથવા કોઈ પણ ક્ષેત્રની અંદર એને સિદ્ધિ હાંસલ કે સફળ નહીં બન્યા હોય. એમની પાછળનું કારણ કે ક્યાંક ને ક્યાંક એ જે મહાન મોટું વૃક્ષ છે એમની છત્રછાયા નીચે કોઈ અન્ય ઝાડ જે છે એ મોટું ન થઈ શકે. એને મોટું થવું હોય તો એમને તડકામાં આવવું પડે છે. એને ટાઢ તડકો કે તોફાન કે જે પવનો હોય છે એને સહન કરવા પડે છે. એવી જ રીતે તમે સમજો કે કોઈ પણ મહાન વ્યક્તિ જે છે, અમિતાભ બચ્ચન તમે લઈ લો, આપણે બધા જ એમને માનીએ છીએ દિગ્ગજ અભિનેતા છે, પણ એમનો પુત્ર અભિષેક બચ્ચન એમની જેટલી જ એક્ટિંગમાં સફળ નથી થયું. ક્રિકેટર લઈ લો, ક્રિકેટના ભગવાન સચિન તેંડુલકર છે, પણ એમનો જ પુત્ર ક્રિકેટમાં સફળ ન થઈ શકે. કારણ એવું બની શકે, હોઈ શકે કે પિતા દ્વારા મળેલી અઢળક સંપત્તિ, સુખ, સુવિધાઓ જે બાળકને મળે છે, જેના વિકાસ માટે ખરેખરમાં ખતરનાક છે. બાળકને જો ખરેખરમાં વિકાસ કરવો હોય તો પછી પિતાની છત્રછાયાથી બહાર નીકળવું પડે. એ તડકો એને સહન કરવો પડે. એ ટાઢ તડકો વેઠીને એ પવન જે છે એ ખમીને પણ આગળ વધવું પડે. ત્યારે એ પોતાના પગ ઉપર ઊભો થઈ શકે છે, અથવા નવી પોતાની રીતે નવા સપનાઓ અથવા એની સફળતાઓ જે છે એ હાંસિલ કરી શકે છે. તો જો ગ્રોથ કરવો હોય તો મારા મત મુજબ આ વૃક્ષો પાસેથી આપણને એ જ શીખવા મળે છે કે કોઈ પણ વૃક્ષ, એમનું જ વૃક્ષ એની છત્રછાયામાં એમની નીચે ક્યારેય પણ મોટું થઈ શકતું નથી. થેન્ક યુ વેરી મચ. જય હિન્દ.